ચીક્કી ક્યારેય ના બનાવી હોય અને પહેલી વાર બનાવતા હોય ને તો પણ આજના વિડીયોની રીત જોઈને ચીક્કી બનાવશો ને તો પાપડ જેવી પતલી આવી તલની ચીક્કી તમારાથી પણ પરફેક્ટ જ બનશે। તો આજે માત્ર 10 જ મિનિટમાં પાયો બનાવવાની કે ચીક્કીનું ગરમ મિશ્રણ અડવાની કે પછી મિશ્રણ વણવાની ઝંઝટ વગર એકદમ સહેલાઈથી પાપડ જેવી પતલી તલની ચીક્કી એટલે કે તિલપત્તી બનાવીએ। તો પતલી તિલપત્તી બનાવવા માટે અહીં ગેસની લો ફ્લેમ પર ગરમ થતી પેનમાં પોણો કપ સફેદ તલ સાફ કરી અને ઉમેરી દેવાના। આ તલને શેકવાના છે માટે સતત ચલાવતા જઈ લગભગ 1 થી 1.5 મિનિટ શેકીશું, જેથી તેમાં કચાશ કે ભેજ હોય ને તો તે દૂર થઈ જાય અને બન્યા પછી ચીક્કી છે ને તે એકદમ ક્રિસ્પી કડક બને। બસ 2 જ મિનિટ શેકતા તલ શેકાય અને ફૂટવા લાગે ને એટલે પેનને ગેસ પરથી નીચે ઉતારી બધા શેકેલા તલ એક ડીશમાં કાઢી લઈ અને ઠંડા થવા દઈએ। એ દરમિયાન ફરીથી એ જ પેનને ગેસની લો ફ્લેમ પર રાખી તેમાં 1 કપ ખાંડ ઉમેરશું। અહીં 3/4 કપ તલ સામે 1 કપ ખાંડ લેવાની છે। હવે આ ખાંડને મિક્સ નથી કરવાની, પણ ધીમા ગેસે ગરમ થઈ જઈને અને તે જાતે જ ઓગળવા દઈશું। લગભગ 2 મિનિટ ગરમ થતાં અહીં જુઓ ખાંડ નીચે તરફ ઓગળવા લાગી છે અને બ્રાઉન લિક્વિડ થવાની શરૂઆત થઈ છે। બસ આ રીતે થોડી વધારે ખાંડ ઓગળે ને એટલે લાકડાના સ્પેચ્યુલા વડે ધીરે ધીરે ગેસની લો ફ્લેમ રાખતા જ બધું મિક્સ કરશું, જેથી ધીમે ધીમે ખાંડ ઓગળી અને બ્રાઉન થઈ જાય। અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ છે ને તે આ મિશ્રણ ગરમ કરતી વખતે લો જ રાખવાની, જેથી તેનો સ્વાદ એવો જળવાઈ રહેશે। જો ગેસની હાઈ ફ્લેમ હશે ને તો ખાંડ તુરંત ઓગળી તો જશે, પરંતુ ખાંડનું મિશ્રણ છે ને તે સ્વાદમાં કડવું થઈ જશે અને ચીક્કી બગડી જાય છે। અહીં જુઓ મિક્સ કરતા લગભગ વધારે 1 મિનિટમાં બધી ખાંડ ઓગળી ગઈ છે। બસ ચાસણી કે પાયો એવું કાંઈ ના લેતા અહીં આ સમયે તેમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરશું અને સહેજ મિક્સ કરવાનું છે, જેથી આ મિશ્રણમાં એકદમ શાઇનિંગ આવી જાય તો ચીક્કી બન્યા પછી એકદમ શાઇનિંગ વાળી ચીક્કી બને। તુરંત જ તેમાં શેકેલા સફેદ તલ ઉમેરી દેવાના અને જરા પણ સમય બગાડ્યા વગર બધું ફટાફટ મિક્સ કરી દેવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈ મિક્સ થયેલા આ મિશ્રણને ગેસ પરથી ઉતારી લઈએ। અહીં મેં આવી 2 ડીશ લીધી છે, તો એક ડીશમાં સહેજ ઘી ઉમેરી આ રીતે લગાડી લેવાનું। એ જ રીતે બીજી ડીશમાં પણ ઘી લગાડી લઈશું। આ કામ ચીક્કી બનાવતા પહેલા અથવા તો અત્યારે ફટાફટ કરવાનું। ઘી લગાડ્યા પછી હવે સમય બગાડ્યા વગર ચીક્કીનું મિશ્રણ છે ને તે પહેલા એક ડીશમાં અડધું ઉમેરી દેવાનું। મારે થોડી જાડી ચીક્કી બનાવી છે ને માટે આ મિશ્રણમાં મેં 2 ભાગ કર્યા છે, પણ જો તમારે વધારે પતલી ચીક્કી બનાવી હોય ને તો 2 ની બદલે 3 ડીશ લઈ શકાય અને 3 ભાગમાં ચીક્કીનું મિશ્રણ પાથરવાનું। અહીં થોડું થોડું કરી બંને ડીશમાં મિશ્રણ પથરાઈ જાય ને એટલે સમય નહીં વગાડવાનો, આ રીતે ડીશને થપથપાવવાની જેથી બધું મિશ્રણ ફેલાઈ જાય। લાકડાના સ્પેચ્યુલા વડે સ્પ્રેડ કરતા આ મિશ્રણ તેમાં ચોંટતું જશે, જેથી સ્ટીલનો તવેથો હોય ને તેમાં ઘી લગાવી આ રીતે મિશ્રણને ડીશમાં ઘી લગાડ્યું હોય ને તે કિનારી સુધી ફેલાવી દેવાનું છે। મિશ્રણ એકદમ સરસ ગોળ શેપમાં ફેલાઈ જશે અને આપણે જોઈએ ને એટલી પતલી ચીક્કી પણ બનાવી શકશું। આ રીતે એક ડીશમાં ફેલાવાઈ ગયેલા મિશ્રણને સાઈડમાં રાખી બીજી ડીશમાં ઉમેરેલા મિશ્રણને જોતા જુઓ તે લગભગ પોણા ભાગનું તો એની મેળે જ ફેલાઈ ગયું છે। તો બાકીના મિશ્રણને થપથપાવી અને તવેથા વડે કિનારી સુધી ફેલાવી દેવાનું છે। બસ બંને ડીશમાં આ રીતે મિશ્રણ ફેલાવાઈ જાય ને એટલે આ સમયે થોડી એવી પિસ્તાની અથવા તો બદામની સ્લાઇસ લઈ ચીક્કીનું મિશ્રણ ગરમ છે ને ત્યાં જ ઉપરથી સ્પ્રેડ કરી અને ચીપકાવી દેવાની, જેથી બધા પિસ્તાના ટુકડા છે ને તે વ્યવસ્થિત આ ચીક્કીમાં ચીપકી જાય। પિસ્તા સ્પ્રેડ કર્યા પછી ફેલાવેલી ચીક્કીની આ ડીશને 10 મિનિટ ઠંડી થવા રાખશું, જેથી ચીક્કી છે ને તે એકદમ કડક થઈ જાય। તો છે ને એકદમ સહેલી રીત તિલપટ્ટી કે પાપડ જેવી ચીક્કી બનાવવાની, પાયો બનાવવાની કે વણવાની ઝંઝટ વગર ફટાફટ બની જતી આ ચીક્કી બનાવવાની એકદમ સહેલી રીત છે। 10 મિનિટ પછી ફેલાવેલી ચીક્કી અડતા સાવ ઠંડી થઈ એકદમ કડક થઈ ગઈ છે। તો આ સમયે તવેથા કે પછી ચપ્પુ વડે ડીશની કિનારીએથી તલની પતલી ચીક્કીને સહેજ એવું પ્રેસ કરી અને ઉચકતા જુઓ
બધી સાઈડથી એકદમ સહેલાઈથી આખી ચીક્કી ઉખડી જશે અને પતલી પાપડ જેવી ચીક્કી બની તૈયાર છે, જેને તમે તિલપટ્ટી પણ કહી શકો છો. મેં અહીં થોડી આ થીક બનાવી છે, પરંતુ સાવ પતલી તિલપટ્ટી બનાવો ને તો પણ આટલી સરળતાથી જ ઉખડી જાય છે. બીજી ડીશમાં પણ એ જ સરળતાથી આ તિલપટ્ટી ઉખાડી લઈએ. બસ આ જ રીતે ડીશમાં પાથરી અને પહેલી વખત પણ ચીક્કી બનાવતા હશો ને તો પણ સહેલાઈથી એકદમ પતલી માર્કેટ જેવી તિલપટ્ટી એટલે કે તલની ચીક્કી બની અને તૈયાર થશે. અને ટુકડા કરતા જુઓ, ઇઝીલી ટુકડા થઈ જાય એટલી તો ક્રિસ્પી અને ખાતા જરા પણ દાંતમાં ચીપકશે નહીં. તો છે ને તિલપટ્ટી એટલે કે તલની પાપડ જેવી પતલી ચીક્કી બનાવવાની એકદમ સહેલી રીત. આ મકર સંક્રાંતિમાં આ રીતે જરૂરથી તિલપટ્ટી બનાવજો અને પછી કહેજો કે આ સહેલી રીત તમને કેવી લાગી. રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. આવતીકાલે ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.